विद्यार्थी मित्रों धोरण 10 ની ગુજરાતીની અંદર તમને મદદ કરવા માટે ફરી એક વખત તમારા માટે વ્યાકરણનું પેપર લઈને આવી ગયો છું। તો વ્યાકરણના મોસ્ટ આઈએમપી મહત્વના પ્રશ્નો સાથે પેપર 3 તમે આગળના બે વિડિયો જો ના જોયા હોય તો ચોક્કસ જોઈ લેજો। અને વ્યાકરણની અંદર ગુજરાતીમાં વિભાગ સી જે તમારા માટે મોસ્ટ આઈએમપી છે એવા સી વિભાગના પ્રશ્નો લઈને પ્રસ્તુત છું। તો આ વિડિયોને અંત સુધી જોવાનો છે। જો તમે પહેલી વખત છો આ ચેનલ પર તો ચોક્કસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે બધા વિષયના તમને આ રીતે પેપર્સ મળવાના છે। त्यारबाद तमने जो आ वीडियो पसंद आवे छे तो लाइक करजो, अने जो तमने वधारे वधारे तमारा मित्रों ने मदद करवानी इच्छा छे तो चोक्कस एमना सुधी शेर करी अने एमने पण परिणाम सारू लावामा मदद करी शको छो। मित्रों तो आपणे शुरू करीए छे व्याकरण ना विभाग सी तरफ। तो गुजराती ने अंदर विभाग सी मां तमे पेपर स्टाइल बहु सारी रीते जाणो छो। क्रम थी जाइए एक पची एक प्रश्नों में। सौथी पहेलो ज प्रश्न है दोस्तों के जोड़णी शोधो। तो जोड़णी ने बहुत सरल मजा सहेलो एवो शब्द आपेलो छे दीकरी। याद रखो दीकरी अंदर बने दीर्घ छे रस्व नथी, दीक री। आ जोड़णी तैयार करवा माटे तमारे एक वस्तु करवानी छे, तमारे मेक्सिमम वाँचन करवानुं अने वाँचवा समय तमारुं ध्यान दरेक शब्द उपर होवुं जोईए। जो मित्रों अपने सब बोलीए छे कुटुंब, पण कुटुंबनी अंदर अहींया कु पर पण मींडू छे, ज्यारे शब्द शुं होवो जोईए कु टुंब। आपणे टुं बोलीए छे तो टुं जे माटे क उपर पण मींडू ना होवुं जोईए के ब उपर पण ना होवुं जोईए। तो अहींया तो एकैमां नथी, माटे आ तो जवाब ज नथी। अहींया कु टुंब साचो जवाब लागे छे, छतां आने चेक करी लेवानुं। तो के ना कुंटुंब माटे आपणो साचो जवाब बने छे कुटुंब। आ रीते जोड़णी ने व्यवस्थित रीते तमारे तैयार करवानी रहेशे। हवे सतजन याद राखो, ज्यारे ए समान शब्द होय तो अमुक अमुक अक्षरो जेम के ल छे ज छे जेमा अक्षर बेवड़ाय बराबर छे, तो बेवड़ाय छे त्यारे बे थई जशे माटे त्यां त छे तो ज छे तो ज नी जेवो ज थई जाय अने तमारो जवाब बनी जशे सज्जन। आ तो तमे कॉमन सेंस थी पण लई आवो। संधिमां खास ध्यान राखवानुं के कॉमन सेंसनो उपयोग वधारे करवानो, नियमोनो उपयोग बहु रेर केसमां करवानो बराबर। जेम के मनस हर शब्द छे, तमने एक बीजो उदाहरण आपू मित्रों। तो मनस वत्ता हर शब्द होय तो एनी अंदर आपणे सौ जाणीए छीए के स नी जग्याए उ थाय ने पछी ओ थाय अने मनो बने। पण तमे डायरेक्ट जो वाँचनना शौखीन हो तो तमने शब्द खबर ज होय के मनोहर शब्द ज फेमस छे। तो कॉमन सेंसना आधारे मनोहर जवाब तमे लई आवी शको छो बराबर छे। आमां कोई डाउट होय तो चोक्कस कॉमेंट करी जणावो दोस्त। जशोदा समास छे, समासनो शब्द आपेलो छे जशोदा। जशोदा मतलब के जे यश, आ तळपदो शब्द पण छे, मूळ शब्द छे यशोदा। त्यारे सॉरी हाँ यशोदा तो यश यशम ददाती संस्कृत में बने छे यश आपनार, जे यश आपे छे। गुजराती में करिए जश आपनार। मटे ज्यारे पण अंत में क्रियापद वाळो धातुनो शॉर्टकट आपेलू होय ददाती एटले के दा, तो दा एटले ददाती माटे आपनार माटे ए थई जशे उपपद समास, उपपद तत्पुरुष समास तरीके ओळखाय छे उपपद। त्यारबाद जशोदा पछी आगळ जोईए योग्य जोड़का जोड़ो। एनी अंदर कर्तरी अने कर्मणीनी वाक्य रचना तमारे जोवानी होय दोस्तो। तो कर्तरी वाक्य रचना आनी पहेलाना विडियो में पण समजाव्युं हतुं अने हजी पण समजावुं छुं, जेमां कर्म प्रधान छे ए कर्तरी अने जेमां कर्ता प्रधान छे कर्तरी, कर्म प्रधान छे कर्मणी। तो हवे जो आवा अंधारामां तमाराथी आ थई गयो कर्ता केवी रीते अवायुं, नपुंसकलिंग शब्द करवामां आव्यो छे। तो कर्मणी वाक्य रचना तमाराथी केवी रीते अवायुं, तमाराथी तू आव्यो ए, ए मतलब कि एना आववानी जे क्रिया छे एनी अंदर क्यांक ने क्यांक का तो मुश्किली आवती हशे, का तो कंईक एनी शक्तिनो प्रयोग ओछो थतो हशे, एनी ताकात बतावे छे एवा अमुक अमुक नियमो छे। वधारे डीपमां नहीं जईए पण ए ज रीते कर्तरी तमे जोवा जाओ, कारण के एमां तो कर्म ज नथी अने मारथी हसातुं नथी, मतलब एने हसवामां क्यांक तकलीफ पड़े छे, आ तो भावे छे। आ कयुं वाक्य रचना छे? भावे, भावे के न भावे पण आ तो चोक्कस भावे ज छे बराबर। हवे कर्मणी में बनसे कर्तरी में आजे 4:30 वागे हूँ परवारी ने अहीं आव्यो छुं, तो हूँ आव्यो छुं एमां जे कर्ता छे ए एनी हाथ में सत्ता छे के क्रिया में फेरफार करी शके, पूरे हूँ आव्यो छुं, हूँ न धारूं तो हूँ न पण आवुं, पण हूँ आव्यो छुं मतलब के हूँ आवी शकुं छुं, हूँ सक्षम छुं। कर्तानो डायरेक्ट संबंध क्रिया साथे छे माटे ए कोण थई जशे? कर्तरी। ज्यारे कर्मनो डायरेक्ट संबंध क्रिया साथे जाय त्यारे एक कर्मणी अने कर्तानो डायरेक्ट संबंध होय तो कर्तरी। आ रीते तमारे कर्मणी अने कर्तरी वाक्य रचना
એની અંદર ધ્યાન આપવાનું છે। હવે મિત્રો આવે છે અલંકારનો પ્રકાર જણાવવાનો છે। આત્મા ઘી જેવો મૂલ્યવાન છે, જેવો જેવી જેવું સરખું અલંકારો ઉપમેક્ય, જેવો જેવી જેવું સરખું સમોવડું, આવા બધા શબ્દ પ્રયોગ થતા હોય જ્યારે તો એ ઉપમા અલંકાર તરીકે પ્રયોજાય છે, બીજું કંઈ જોવાની જરૂર રહેતી નથી। વરસાદ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? વરસાદ શબ્દમાં કયો પ્રત્યય છે? પૂર્વ પ્રત્યય છે, પર પ્રત્યય છે કે એક પણ નહીં? તો મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે વરસાદ પોતે આખો એક શબ્દ છે જેમાં કોઈ પણ પ્રત્યય છે નહીં। આવી રીતે પણ ક્યારેક ક્યારેક આવી શકે છે, માટે બધામાં ધ્યાન રાખવું જરૂરી નથી કે પૂર્વ કે પર કરવું, ક્યારેક આવું પણ હોઈ શકે। સમાનાર્થી શબ્દ છે શોધો, દશા, દશા એને કહેતા આણે તો દશા બગાડી નાખી, ઘણા દશા બગાડી નાખે, ઘણા દિશા બગાડી નાખે ને ઘણા દશા ને દિશા સુધારી નાખે। દશા એટલે તમારી હાલત, આને તમારી હાલત ખરાબ કરી નાખી, આને તો દશા બગાડી નાખી, બરાબર? દરિદ્રતા અને દિશા બનશે નહીં। વેગ, વેગ એટલે ગતિ, વજન કે શાકાહારી, આપણે સૌ જાણીએ છીએ વેગવાન, વેગ જેની પાસે ગતિ છે એને કહેવાય વેગવાન, ગતિમાન, શક્તિમાન, ટડી ટડી ટડી, બરાબર? તો વેગ અને ગતિ એનું સમાનાર્થી બને છે। રુદન શબ્દ છે મિત્રો એ સંજ્ઞામાં વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખવાનો છે। રુદન, તો રુદનનો સાચો પ્રકાર તમે ખૂબ સારી રીતે જાણો છો કે જે મિત્રો ભણી ગયા છે ક્રેશ કોર્સની અંદર એમને સારી રીતે ખબર છે કે સંજ્ઞાની અંદર રુદન એ જોઈ શકાય એવી અંદરની ફિલિંગ છે। ઘણીવાર મનુષ્ય સ્થિર છે પણ એ અંદરથી રડતો હોય છે, માટે એ ભાવવાચક સંજ્ઞા થશે। તો રુદન છે એ ભાવવાચક સંજ્ઞા છે, જે મિત્રો ક્રેશ કોર્સની અંદર ભણી ગયા છે એ મિત્રોને બહુ સારી રીતે ખબર છે। આપણો આ જે ટાર્ગેટ છે જેની અંદર આપણે જે રીતની સ્ટ્રેટેજીથી ચાલીએ છીએ એમાં મિશન 16 તમને મળે છે, જે અત્યારે પેપર મળે છે 13મું મળશે, યસ, પાસ થવાનું પંચામૃત છે અને ક્રેશ કોર્સ જેમાં ઓલરેડી બધા ભણે છે। ત્યારબાદ એ તમને જે વિડીયો મળવાના છે 16ના, એનું આ ટાઈમ ટેબલ છે, તમે જોઈ શકો છો, તમને જે પાસ થવાનું પંચામૃત મળવાનું છે એના ટાઈમ ટેબલને તમે જોઈ શકો છો। અમારી સરસ મજાની બિલ્ડિંગ છે જેમાં વિદ્યાર્થીઓ ખૂબ સારો અભ્યાસ કરે છે। કોણ કોણ કરે છે? 11-12 સાયન્સના ઓનલાઈન અને ઓફલાઈન તમામ વિદ્યાર્થીઓ, પછી 11-12 કોમર્સ ઓનલાઈન પ્લસ ઓફલાઈન બધા વિદ્યાર્થીઓ, તમે 10માં છો, આવતા વર્ષના કંઈક પ્લાન કરતા હશો તો ચોક્કસ અમે તમને પૂરેપૂરી મદદ કરીશું કે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવીશું। ત્યારબાદ આપણી પાસે 9-10 ઓનલાઈન પ્લસ ઓફલાઈન છે અને સાથે સાથે પ્રાઇમરી પણ ઓફલાઈન ઓનલી ચાલે છે। તો આ રીતે તમને કોઈ પણ પ્રકારનો મુશ્કેલી હોય અત્યારે 10માની અંદર ભણવામાં, તો આપણો જે ક્રેશ કોર્સ ચાલે છે, ક્રેશ કોર્સની અંદર આ તારીખથી આ તારીખ સુધી 7-11 માર્ચ તમારા બોર્ડની એક્ઝામ દરમિયાન પણ તમને મદદ મળશે 28 તારીખ સુધી સતત। તો તમને કોઈ પણ પ્રકારની આની અંદર ક્વેરી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરો, એબીસી ક્લાસીસ ગાંધીનગર એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા પરિણામને ઉજ્જવળ બનાવો। તો જરા પણ લેટ ન થાઓ, ફટાફટ જોડાઓ અને મસ્ત મજાનું પરિણામ લઈ આવો મિત્રો, કારણ કે અમે તમને અહીંયા મદદ કરીશું, પણ અહીંયા તમને પ્રશ્નના મદદ જે મિત્રોને પાસ થવું છે અને જે મિત્રોને બહુ જ સારી રીતે પાસ થવું છે એ બંને માટે અમે ખૂબ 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 મદદ કરવા માટે તૈયાર છીએ। માગ્યા મુજબ જવાબ આપો, રૂઢિ પ્રયોગ કરવાનો છે, ઘી કેળા હોવા ચેપ્ટરની અંદર જ્યારે સંવાદ આવે છે એની અંદર કહે છે ભાઈ ઘી કેળા હોવા એટલે કે પૈસાદાર હોવું, માલામાલ હોવું, જેની પાસે ખૂબ જ સંપત્તિ છે, ધન છે। કહેવતનો અર્થ છે મન હોય તો માળવે જવાય, તમારા મન, તમને મનમાં ઈચ્છા જ ન હોય તો ઈચ્છા વગર તમે કોઈ પણ કાર્ય કરી શકો નહીં, માટે ઈચ્છો હોય તો, ઈચ્છા હોય તો બધું થાય, ઈચ્છા ન હોય તો કંઈ ન થાય, બરાબર છે? તો જે સંકલ્પ કરી જાણે છે, જે સંકલ્પને સિદ્ધ કરવા માટે ઈચ્છા કરે છે એ જ વ્યક્તિ મહાન બને છે। શબ્દ સમૂહ માટે એક શબ્દ છે દૂધ દેતું ઢોર, દૂધાણું, તમે ગામડાની અંદર આ શબ્દ સાંભળ્યો હશે તો એ કહેતા હોય કે ભાઈ તમારે કેટલું દૂધાણું થાય છે, આવી રીતના વાતો કરતા હોય છે, તો દૂધાણું શબ્દ એ કોના માટે વપરાય છે? જે ઢોર જે દૂધ આપે છે એના માટે વપરાય છે। ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ છે ચંચળ, ચંચલ મન, ચલ ચિતવન, ચંચળ જેને કહે સ્થિર જ ન રહે એને કહેવાય ચંચળ, એનું વિરુદ્ધાર્થી કે સ્થિર, આપણું મન ચંચળ છે એને સ્થિર કરવાનું છે। ત્યારબાદ શબ્દની જોડણી ભેદ અર્થભેદ, એક છે સુર અને એક છે સુર, સુર સુર લય તાલ એમાં છે બિલકુલ હડતાલ, સુર અવાજ, તમારો અવાજ છે એ સુરીલો હોવો જોઈએ, બાકી ઘણા બકાસુર તો હોય જ છે, અને સુર આપણે નથી કહેતા અસુર છે આ, તો અસુર એટલે રાક્ષસ, એનું વિરુદ્ધાર્થી સુર દેવતા, બરાબર? સુર અને અસુર આ છે જોડણી ભેદ।
તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપણે ઓછાળ પાથરીએ છીએ બેડ ઉપર, એ ઓછાળને ચાદર પણ કહેવામાં આવે છે. આના માટે તમારે વિશેષ વાંચન જ કરવું પડશે મિત્રો. વિશેષણ શોધો. સ્વચ્છ હોસ્પિટલો મોંઘી હોય છે, સ્વચ્છને કાઢી નાખો તો પણ હોસ્પિટલો મોંઘી હોય છે. સ્વચ્છ હોસ્પિટલો તો સ્વચ્છ એ શું થશે, તો કે ગુણ થશે. સ્વચ્છ હોય ને અસ્વચ્છ પણ હોઈ શકે છે, બરાબર. તો સ્વચ્છ હોસ્પિટલો. ત્યારબાદ ક્રિયા વિશેષણ છે, તો આની અંદર માણસ પોતાના શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે. માણસ પોતાના શરીર સાથે વર્તન કરે છે કેવી રીતે, એવો તમે પ્રશ્ન કરો. તો કેવી રીતે, આવો પ્રશ્ન કરવાથી તમને જવાબ મળે છે નિર્દયતાપૂર્વક. તો તમને શોધવામાં સહેલું પડશે શું પ્રકાર, રીતિવાચક. આ શું બનશે મિત્રો, રીતિવાચક ક્રિયા વિશેષણ છે, જ્યાં પ્રશ્ન પૂછો કેવી રીતે અને તમને જવાબ મળે આવી રીતે. સ્મિત. સ્મિત શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડવાને, સ્વર અને વ્યંજન. તો સ્મિત, સ્મિ, સ્મિ, સ, મ અને ઈ. સ્મિ, સ, મ, ઈ, સ્મિ. અને છેલ્લે વધ્યું કોણ, ત. ત હંમેશા અડધો રહેશે, અહીંયા આખો ત શા માટે નહીં આવે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે, તમે બહુ જ સારી રીતે જાણો છો. વાક્યની પ્રેરક રચના, માળી ઝાડ કાપે છે, માળી ઝાડ બીજા પાસે કપાવે છે. બસ પતી ગયું. ક્રિયાને પ્રેરક બને છે, અહીંયા માળી પોતે પ્રેરક બનતો હોય અને કોઈ પ્રેરિત વ્યક્તિ પાસે કામ કરાવડાવતો હોય તો એવી રીતે બને છે, કપાવે છે. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ફરચરવા જાય. બે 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 ને એક, મતલબ કે સાદું 14 ને એક 15 માત્રા. આ માત્રા મેળ છંદ છે અને અહીંયા પણ 15. તો 15 વત્તા 15 માત્રા જેની અંદર જોવા મળે મિત્રો એ ચોપાઈ છંદ હોય છે. એક પંક્તિમાં 15 અને બીજામાં પણ, એક ચરણમાં 15 અને એક ચરણમાં 15, ટોટલ એક પંક્તિમાં 30 માત્રાઓ, પણ 15+15 હોવી જોઈએ. એકમાં 10 અને એકમાં 20 એવી રીતે નહીં, ચોપાઈ છંદ. જસ જસ યલગા આ છંદનું ઉદાહરણ તમારે જણાવવાનું છે અને બીજું જણાવવાનું છે આ છંદ કયો છે, આ કયા છંદનું ઉદાહરણ છે એ જણાવવાનું છે. અને એ છંદને કીધા બાદ કહી દઉં, જસો જસ યલા વસુ જણાવજો. પણ તમારા પરિણામને સુંદર બનાવો, અમારો એ જ ટાર્ગેટ છે, તમને કોઈ માર્ક ન કપાય એ બાબતે અમે પણ પૂરેપૂરા જાગૃત છીએ, તમે પણ જાગૃત રહેજો. તમે જો આગળના વિડીયો ના જોયા હોય તો ચોક્કસ જોજો. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળતા રહીએ અને બહુ સારું પરિણામ બનાવતા રહીએ. બાય.